હું પણ આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પવિત્ર યાત્રાધામ લાંછન લગાડતું ગટરનું દુર્ગત પાણી. ડાકોરમાં ઉભરાતી ગટરોથી યાત્રિકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. નગરપાલિકા સ્થાનિકોની રજૂઆતોને ઘોળીને પી ગઈ છે. ડાકોરના ઠાકોરને મળવા રાજ્યભરમાંથી યાત્રાળુઓ આવી રહ્યા છે. ઠાકોરજીના દર્શન થાય તે પહેલા માર્ગમાં અગ્નિ પરીક્ષા આપવી પડે છે, કારણ કે ઠેર ઠેર માનવ મળ સહિતનું દુર્ગંધ મારતું દૂષિત ગટરનું પાણી સતત માર્ગ ઉપરથી વહી રહ્યું છે. ગટરો ઉભરાઈ રહી છે. ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરને જણાવતા તેઓ ગોટ ગોટ જવાબો આપી રહ્યા છે. ત્યારે ડાકોરના નગરપાલિકામાં નવો આવ્યો છું, હજુ નગરની સાફ સફાઈમાં વાર લાગશે તેવા ઉડાવ જવાબો આપી રહ્યા છે. કલેક્ટર પણ ડાકોરની વિઝિટ કરી ચૂક્યા છે, છતાં પરિસ્થિતિ જે છે તે જ છે. ત્યારે ડાકોર ઉમેટ માર્ગની બાજુમાં આવેલ હોસ્પિટલ પાસેની ગટરો અને નગરમાં અન્ય જગ્યાઓ ઉપર છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે. ગંધ મારતું ખરાબ પાણી માર્ગ ઉપરથી વહી રહ્યું છે, છતાં તંત્રગણને કોઈ જાતની ઉણપ દેખાતી નથી. ખેડા જિલ્લાનું પવિત્ર યાત્રાધામ ડાકોર રણછોડરાયજીનું મંદિર જગતમાં વિખ્યાત છે, પરંતુ અહીંના દ્રશ્યો કંઈક અલગ જ છે. યાત્રાળુઓ ડાકોરની અલગ અલગ છબી પોતાના માનસપટ ઉપર કંડારી જતા હોય છે, ત્યારે નગરપાલિકાની કામગીરી પ્રત્યે સ્થાનિકો અને યાત્રિકોમાં ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો છે. ડાકોરમાં ઉભરાતી ગટરો બાબતે સેનિટરી ઇન્સ્પેક્શન સહિત ડાકોરના અગ્રણીઓ કેવી રીતે પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળો. સાહેબ શ્રી, આજે ડાકોર નગરપાલિકાના હદ વિસ્તારની અંદર રાધે હોસ્પિટલ છે, ગીતા વેટરનિટી હોસ્પિટલ છે, એ વિસ્તાર, એ ઉપરાંત ડાકોરના બીજા વિસ્તારોની અંદર જે ગટર લાઇનનું ગંદુ પાણી બહાર નીકળે છે એ બાબતે સાહેબ આપનું શું કહેવું છે અને પાલિકા દ્વારા કઈ કામગીરી હાથ ધરવામાં આવી છે કે કેમ? ડાકોર શહેરની અંદર મુખ્ય ગટર અને રસ્તાના પ્રશ્નો થાય છે. આ જે નવો બ્રિજ ડાકોર ચોકડીએ બની રહ્યો છે એના કારણે જે ડાયવર્ઝનો અને ગેરકાયદેસર રીતે મોટા હેવી વાહનો સરકારનું જાહેરનામું હોવા છતાં ડાકોર શહેરમાંથી પસાર થાય છે ને, એના કારણે થઈ રહ્યા છે. કારણ કે ડાકોર શહેરના રસ્તા શહેરી માર્ગો છે, એ 15 ટનથી વધારે વજનનું વાહન સહન કરી શકે એ પ્રકારના રસ્તા નથી હોતા. જ્યારે અત્યારે ડાકોર શહેરમાંથી બપોર પછી કે સાંજે મોટા પ્રમાણમાં 40 ટનથી માંડીને 120 ટન સુધીના વાહનો પસાર થાય છે. આ વાહનોનું બર્ડન ડાકોર શહેરના રસ્તા કે ડાકોર શહેરની ગટરો સહન કરી શકે નહીં. મેનહોલ ઉપરથી આ વાહન પસાર થાય એટલે મેનહોલ ગટરના ઢાંકણા તૂટી અને ગટરની અંદર ઉતરી જાય છે. મોડી રાતે આ ઢાંકણા અંદર ઉતરી ગયા હોય એ સવારના ગટરના ઇનફ્લો સાથે લાઇનમાં ફસાઈ જતા હોય છે, જે કોઈપણ પ્રકારના મશીન કે માણસથી કાઢવા પણ અશક્ય બની જાય એવી પરિસ્થિતિ હોય છે. આના કારણે મુખ્ય રસ્તા પરના મેનહોલ તૂટી જાય છે, ગટરો તૂટી જાય છે. મેં આ બાબતે ઉપરી અધિકારીઓને પણ વિનંતી કરી છે કે આ બાબતે માન્ય કલેક્ટર સાહેબનું જાહેરનામું પણ અમલી છે કે કોઈ પણ મોટા વાહનો, હેવી વાહનો ડાકોર શહેરમાંથી નહીં પસાર થવા દેવા, તેમ છતાં આ વાહનો પસાર થાય છે એ રોકવામાં આવે અને એની ઉપર પૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવે હેવી વાહનો ઉપર, તો ડાકોર શહેરની ગટરો અને રસ્તાઓનો બચાવ થઈ શકે. ત્યારબાદ અમે રિપેર કરીએ ને તો એ રસ્તા ટકી શકે. બાકી અમે કાયમ રિપેર કરશું અને કાયમ એ રસ્તા તૂટી જશે, કાયમ જનતાને હાલાકી થાય એવી પરિસ્થિતિ ઊભી થશે. અને અમે, અમારા હાથ બહારની પણ એ વાત છે, અમારી પણ ક્ષમતા બહારની વાત છે, અમે એ નહીં કરી શકીએ. અને કોઈ પણ શહેરમાં, ગુજરાતમાં શું, કોઈ પણ શહેરમાં શહેરના આંતરિક રસ્તા આટલો હેવી ટ્રાફિક સહન કરી શકે તેવા હોતા નથી. શહેરની આંતરિક ગટરો પણ આટલી બધી કેપેસિટીના વાહનોનું દબાણ સહન નથી કરી શકતી. સાહેબ, પણ હાલ જે સમસ્યા છે એ બાબતે આપના સેનેટરી વિભાગ છે કે પાલિકા દ્વારા કઈ કામગીરી કરવામાં આવી છે કે કેમ? હાલ જે આપે 2-3 હોસ્પિટલો પાસેના ડ્રેનેજના પ્રશ્નોની રજૂઆત કરી, શહેરના બીજી બાબતો, બીજા મુખ્ય રસ્તા ઉપરની ને મુખ્ય જગ્યાઓની ડ્રેનેજના અને રસ્તાના પ્રશ્નો બાબતે વાત કરી, એમાં જે આપ રાધે હોસ્પિટલના અને ગીતા મેટર્નિટી હોમ પાસેની વાત કરો છો, એ મુખ્ય જે પુલ બની રહ્યો છે ડાકોરનો, એના સર્વિસ રોડ ઉપર આવેલી ગટરો છે. હવે સર્વિસ રોડ ઉપરની ગટરો ત્યાંથી પસાર થનારા વાહનોને કારણે તૂટી ગઈ છે. જ્યાં સુધી એ પુલ ચાલુ ના થાય ને, સર્વિસ રોડ ઉપરનો ટ્રાફિક બંધ ન થાય ત્યાં સુધી અમે એ જગ્યા ખોલી અને રિપેર કરી શકીએ એવી પરિસ્થિતિ નથી. છતાંય અમે લોકો ત્યાં રિપેર કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને વારે વારે પ્રશ્ન સોલ્વ કરીએ છીએ, પણ જ્યાં સુધી સર્વિસ રોડ ઉપરનું હેવી ટ્રાફિક બંધ નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્નનો કાયમી ઉકેલ નથી શક્યા. છતાંય ફરિયાદ આવે એટલે અમે એનું મેન્ટેન કરી અને એનો ઉકેલ કરવાનો પ્રયત્ન તો કરીએ જ છીએ, પણ અમુક જે માનવીય અને
કુદરતી મર્યાદાઓ છે કે જે અમુક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ અમે અમારું કુંડી 2 ફૂટની કુંડી હોય એ જગ્યાએ એની ઉપરથી હેવી ટ્રક કે હેવી વાહન પસાર થાય અને તૂટી જાય પછી ટ્રાફિક બંધ ના થાય ત્યાં સુધી અમે એને રિપેર ન કરી શકીએ એવી પરિસ્થિતિમાં તો અમે પણ લાચાર છીએ કે અમે કશું કરી ન શકીએ. પણ અમારા તરફથી જનતાને હાલાકી ન થાય એના માટેના પૂરતા પ્રામાણિક પ્રયત્નો કરવામાં આવશે. સાહેબ, હાલની સમસ્યા જે છે એ કેટલા સમયમાં એનો નિરાકરણ આવશે આપની કચેરી દ્વારા? હાલની સમસ્યા એટલે હાલ જે ગટર ઉભરાય છે એનું મેન્ટેનન્સનું કામ ચાલુ છે. લગભગ 3-1 દિવસથી મારા કર્મચારીઓ આ બાબતે પ્રયત્ન કરી રહ્યા છે. જ્યાં સુધી આ સામેની લાઈન ખુલી ન થાય અને ડ્રેનેજ રિપેર ન થાય ત્યાં સુધી હું તમને ટાઈમ લિમિટ ના આપી શકું. પણ જો કાલ એ પ્રશ્નનો ઉકેલ થવાનો હશે તો હું મારો સ્ટાફ એવો પ્રયત્ન કરે કે કાલ ઉકેલ થતો પ્રશ્ન આજે ઉકેલાઈ જાય એવું હું મારા સ્ટાફ પાસેથી પ્રયત્ન કરાવડા. મારું નામ રાજુભાઈ શાહ. શું સમસ્યા છે? અહીંયા ડાકોર શહેરના એક નાગરિક તરીકે અને વૈષ્ણવ સંપ્રદાયના સમસ્ત ગુજરાત SVVPના એક સભ્ય તરીકે વૈષ્ણવના સંપ્રદાયની જોડે જોડાયેલો છું એટલે આપની મીડિયાના માધ્યમથી એક રજૂઆત કરી રહ્યો છું કે ડાકોરની અંદર ગટરના એટલા બધા સમસ્યાના પ્રશ્નો છે. ઘણી વખત રજૂઆતો ડાકોરના નાગરિકોએ કરી છે. છેલ્લા 15 દિવસ ઉપરાંત કલેક્ટર સાહેબ આવ્યા હતા તો પણ આ સમસ્યાઓનો કોઈ નિકાલ નથી થયો. 2-3 દિવસ પહેલાં પણ નવા કલેક્ટર સાહેબ હાજર થયા છે, એમને પણ આ વાતથી બધી વાકેફ છે. એક તો વૈષ્ણવ સંપ્રદાયના હિતમાં અથવા તો ડાકોર રાજા રણછોડનું મંદિર છે એની વાત કરું તો આવાવાળા વૈષ્ણવો અહીંયા આગળ દરદરમાંથી પસાર થવું પડે છે. એટલી બધી ડાકોરની ડ્રેનેજ લાઇનો ખુલ્લી છે, જે નવી ડ્રેનેજ લાઇનો નાખી છે એ ડ્રેનેજ લાઇનોનું લેવલ અને ભૂંગરા એનું કોઈ સમાંતર લેવલ પકડાતું નથી. કર્મચારીઓ ડાકોર નગર પંચાયતની અંદર અને યાત્રાધામ વિકાસ બોર્ડના લગભગ 110થી ઉપરાંત કર્મચારીઓ છે. કર્મચારીઓ કામ કરવા માગે છે પણ પૂરતા સાધનો પ્રોવાઈડ નહીં હોવાને કારણે આ સમસ્યાનો અંત આવતો નથી. આપની ચેનલના માધ્યમથી હું રજૂઆત કરી રહ્યો છું. 156ની બહુમતી ધારાસભ્યોની ધરાવતા ભારતીય જનતા પાર્ટીના 156 ધારાસભ્યોને જણાવું છું, પગે લાગીને કહું છું કે આ દરદરમાંથી પસાર થતા વૈષ્ણવને ભગવાન પછી બચાવશે, પહેલાં તમે લોકો બચાવી શકો એમ છો. મારું નામ ભાણાભાઈ શિરોક છે. શું સમસ્યા છે? અહીંયા મેઇન જે ગટરની સમસ્યા સાહેબ, હવે આ ગટર 20-25 દિવસ થયું છે સાહેબ. દરેક જગ્યાએ રજૂઆત કરવા છતાં આ કામ થતું નથી સાહેબ. હવે અહીંયા કંટ્રાક્ટ આજે માણસ બીમાર પડે, બાજુમાં હોસ્પિટલ છે, બરાબર આપણી ઘણી બધી સમસ્યાઓ છે, કોઈ ઉકેલ આવતો નથી સાહેબ. ના છૂટકા જુઓ તમે, મેં આજે ઉપર એપ્લિકેશન કરી છે, તમે જોઈ લો. બરાબર માણસ કંટાળી ઉપર જાય, બાકી બધા જ આવે છે સાહેબ. રાજકારણ બધા ફરી આવે છે જાય છે સાહેબ, એમને કોઈ દેખાતું નહીં આ વસ્તુને. માણસ શું કરશે, નાનો માણસ લોકો બીમાર પડે તો જવાબદારી કોની આ બધી? ડૉક્ટર ગીતા પરમાર, હું પ્રેક્ટિસિંગ કન્સલ્ટિંગ ગાયનેકોલોજિસ્ટ છું અને લગભગ અહીંયા મારી 20-25 વર્ષથી હોસ્પિટલ છે અને અહીંનો મુખ્ય પ્રોબ્લેમ છે ગટર ઉભરાવાનો. અહીંયા અમારા હોસ્પિટલની આગળ જ શ્રીજી થાળ રેસ્ટોરન્ટ છે, એમની 3 ગટરો છે, વારંવાર ગટરો ઉભરાય છે. એની રજૂઆત એ લોકો ટેમ્પરરી સફાઈ કરાવે, 2 દિવસ સારું થાય પછી પાછું ગટર ભરાયેલી જ રહે. મ્યુનિસિપાલિટીમાં લેખિતમાં આપેલું છે, મૌખિક કીધેલું છે, એના બાવજૂદ બી કોઈ પગલાં લેવાયા નથી. 6 મહિના પહેલાં કમ્પ્લેન કરી હતી ત્યારે કંઈક રિપેર કર્યું હતું, 1 કે 2 મહિના સારું રહ્યું અને વળી પાછું હમણાં ફરી 6 મહિનાથી લગાતાર ગટરો ઉભરાય છે, ગંદકી રહે છે, ગંધ મારે છે. અહીંયા આજુબાજુ 3-4 હોસ્પિટલો છે, દર્દીઓને આવવા જવાનું, ખાસ કરીને મારી સગર્ભા બહેનોને કેવી રીતે રોડ પરથી અહીંયા હોસ્પિટલમાં આવવું એ તકલીફ છે, વ્હીકલ લઈને પણ આવવાનું તકલીફ છે. ખાડા નીચે પાણી ઉપર ગટરનું ભરાયેલું હોય, નીચે શું ખાડો છે એ, આ બહુ અતિશય ગંભીર સમસ્યા છે. અહીંયા ગાડી રહેવાનું કે ચાલવાની પણ તકલીફ છે. ગામમાં પણ અંદર જઈએ છીએ જ્યારે ચાલવામાં, કેટલી બધી જગ્યાઓ એ મને હોસ્પિટલ એ એરિયાના નામ નથી ખબર પણ જ્યાં જુઓ ત્યાં ગટર ઉભરાતી રહે છે. ઇવન સ્ટેશન રોડ પર પણ એક મોટો ખાડો પડેલો છે, એ ત્યાં ગટરનો જ પ્રોબ્લેમ છે. પોલીસ સ્ટેશનથી સહેજ આગળ પેલી મોંઘીનીઝની શોપ છે એની સામે,
એ પણ ખબર નથી એ ગટર જ ઉભરાય છે. એટલે ડાકોર ખાતે રોડ અને ગટરનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે, જે સુધારો કંઈક થાય અને પ્રજાજનોને અગવડ વેઠવી ના પડે એવી મારી વિનંતી છે. નારાયણ પટેલ બોલું છું. અમારી પોતાની હોસ્પિટલ અહીંયા આગળ ચાલે છે અને બાજુમાં એક હોટલ પણ ચાલે છે. આ બંનેનું ડ્રેનેજ બસ સ્ટેન્ડ તરફની ગટરમાં જાય છે અને આગળ જતાં બ્લોક થઈ ગયેલી છે, તેથી કરીને પાણીનો કે નિકાલ થતો નથી. અને આ જે બ્લોક થાય છે એ લગભગ છેલ્લા 7-8 મહિનાથી અમે પરેશાન અમે અને દર્દીઓ અને લોકો થાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એનું કોઈ પરિણામ આવતું નથી. ગઈકાલે તપાસ જાતે મેં ફોન કરેલો તો માહિતી એવી મળી કે બુલડોઝરથી આગળથી લાઈન તોડીને પછી ઓપન કરીને એમાં કરીશું તો જ પાણી જશે, પણ એનું કોઈ નિવેડો છેલ્લા 7-8 મહિનાથી આવતો નથી. જેથી કરીને આ ડ્રેનેજનું કામ કરી આપવા માટે અમારી નમ્ર વિનંતી સત્તાવાળાઓને છે. સુનિલભાઈ પટેલ બોલું, ડાકોરથી. રાધો હોસ્પિટલની બાજુમાં જયંબે પ્રોવિઝન સ્ટોર, ડાકોર એક યાત્રાધામ વિકસાવેલું મંદિર છે, યાત્રાધામ છે. અને આવતા જતા યાત્રિકોને ટ્રબલ પડે છે અને કોઈ નગરપાલિકાને જાણ કરવા છતાં કોઈ એનો પ્રશ્નનો ઉકેલ આવતો નહીં. સાહેબો અધિકારીઓ અત્યારે હુમત ઝડપી રહ્યા છે એ કોઈ ખ્યાલ આવતો નથી. જેટલું બને એટલું તંત્રને મારી જાણ છે કે એનું કોઈ નિરાકરણ કરે. અને અમારી ભોયરામાં દુકાનો છતાં પાણી નીચે ભોયરામાં ઉતરે છે એ અત્યારે લાઈવ દેખાય છે, એ વિડીયોમાં જોઈ શકશો તમે. નટુભાઈ પટેલ. શું સમસ્યા છે? રાતે હોસ્પિટલ આગળ મારી ફ્રાન્સ છે, આયા ગળિયા નગરપાલિકાનું પાણી ઉભરાય છે ગટરોનું, કોઈ વારે વારે ધોન આવતા નથી. અને આટલું નગરપાલિકામાં કહેવા છતાંય કોઈ સાંભળતું નહીં કમ્પ્લેન, કોઈ અધિકારીઓ પણ સાંભળતા નહીં. એટલે આ વહેલી તકે આનો નિકાલ થાય એવું કંઈક કરો તો સારું. ડાકોર યાત્રાધામ છે તો ડાકોરને પબ્લિક દર્શન કરવા આવતી, પણ એ ઘડી પાણીની અંદર દુર્ગંધ મારે છે અને અહીં થઈને એમને હેરાન ગતિ થવી પડ થાય છે. તો પણ કંઈ અધિકારીઓ કંઈ કાર્યવાહી કરતા નહીં. શું સમસ્યા છે અહીંયા? સમસ્યા આ ગટરની ઉભરાતી, આ ઉભરાતું પાણી તમે જોઈ શકો છો. એટલે કેટલાય વખતથી એટલો બધો પ્રોબ્લેમ છે કે આ તળાવ ભરેલા છે. વારંવાર અમે સૌ વેપારી મિત્રોએ રજૂઆત કરી નગરપાલિકાને, છતાં એની પર કોઈ ધ્યાન આપતું નથી. અવર જવર માટે સૌ કોઈ હેરાન થાય છે. દુકાન ખોલવી કે ના ખોલવી એ અમારો બહુ ગંભીર પ્રશ્ન થઈ જાય છે. અને આ જૂતો ચાલતો દાખલો તંત્ર જોતું હશે, તે છતાંય તે કોઈ ધ્યાન પર લેતું નથી.